આપણે જોવાનું છે વર્ડની અંદર પેરેગ્રાફ ટેબ, બરાબર, કે આખો પેરેગ્રાફ ટેબ છે આપણું કઈ રીતના વર્ક કરે છે. હવે પેરેગ્રાફ ટેબની અંદર સૌથી પહેલાં આપને બતાવે છે અહીંયા બુલેટ્સ. બુલેટ્સ એટલે શું થશે તો કે જેમ કે કોઈ પણ લખાણ છે, જેમ કે મારું આ લખાણ છે એને મારે આવી રીતના બુલેટ મીન્સ લિસ્ટ વાઇઝ ગોઠવવું હોય, બરાબર. તો અહીંયાથી છે તમે એને લિસ્ટ વાઇઝ આવી રીતના જે પણ તમારે જોતા હોય તમે સિલેક્ટ કરીને આપી દેશો એટલે એ એવી રીતના આવી જશે. એની સિવાયના તમારે બીજા કોઈ જોતા હોય, જેમ કે અહીંયા ડિફાઇન ન્યૂ બુલેટ તમને આપેલું છે, એની અંદર સિમ્બોલ્સમાં જઈ ઘણા બધા સિમ્બોલ્સ તમને આપેલા છે, એમાંથી પણ જો તમારે કોઈ જોતો હોય તો સિલેક્ટ કરી અને ઓકે આપી દો તો એ પણ છે તમારું ચેન્જ થઈ જશે. ઓકે. હવે બુલેટ્સ છે એ શેના માટે યુઝ થશે તો કે આવી રીતના તમારે કોઈ સિમ્બોલ્સ આપવો હોય એના માટે. નંબરિંગ મારે આપવું છે તો એના પછીનું ઓપ્શન છે નંબરિંગ લાઇબ્રેરી. નંબરિંગ માટે પણ તમે અહીંયાથી 1 2 3 તમારે જે પણ પેટર્ન્સમાં જોઈએ છે એ પ્રમાણે તમે લઈ શકો, બરાબર. જેમ કે મારે કેપિટલ ABC જોઈએ છે તો હું એને અહીંયાથી સેટ કરાવી દઈશ. નેક્સ્ટ છે આપણું મલ્ટી લેવલ. હવે મલ્ટી લેવલ છે એ શેના માટે યુઝ થશે તો કે મારી રીતના કોઈ પણ લેવલ વાઇઝ તમારે બુલેટ્સ આપવા હોય, બરાબર. અહીંયા તમને રેડીમેડ ઘણા બધા આપેલા છે. હવે એના સિવાયનું મારે કોઈ નવું જોતું હોય તો હું શેમાં જઈશ તો કે ડિફાઇન ન્યૂ મલ્ટી લેવલ લિસ્ટ. હવે ડિફાઇન ન્યૂ મલ્ટી લેવલ લિસ્ટની અંદર ટોટલ તમને 9 લેવલ સુધીના તમને અલગ અલગ લેવલ્સ છે એ બનાવવા દેશે, બરાબર. એમાંથી જેમ કે મારે ફર્સ્ટ લેવલ ઉપર કોઈ રોમન લેટર જોઈએ છે, સેકન્ડ ઉપર છે મારે કોઈ ABC જોઈએ છે, થર્ડ ઉપર છે મારે કોઈ 1 2 3 જોઈએ છે, બરાબર. તો આવી રીતના લેવલ્સ છે તમે સેટ કરાવી દો અને પછી શું આપી દેવાનું ઓકે. હવે ફર્સ્ટ ટાઈમ છે બધા લેવલ્સની અંદર તમને જે ફર્સ્ટ લેવલ આપેલું હશે એ જ તમને મળશે. જેમ કે મારે અહીંયા સેકન્ડ લેવલ જોઈએ છે તો હું શું આપીશ તો કે એક વખત તમારે કીબોર્ડમાંથી ટેબ પ્રેસ કરવાનું એટલે તમને અહીંયા સેકન્ડ લેવલ મળી જશે. ઓકે. એના પછી જો મારે થર્ડ લેવલ જોતું હોય તો કીબોર્ડની અંદરથી મારે 2 વખત ટેબ પ્રેસ કરવાનું એટલે મને અહીંયા થર્ડ લેવલ મળશે. ફરીથી મારે સેકન્ડ લેવલ જોઈએ છે તો હું અહીંયાથી એક વખત ટેબ પ્રેસ કરીશ. ઓકે. ફરીથી મારે અહીંયાથી થર્ડ લેવલ જોઈએ છે તો હું અહીંયાથી 2 વખત ટેબ પ્રેસ કરીશ એટલે શું થઈ જશે તો કે મારું અહીંયા લેવલ છે આવી રીતના સેટ થઈ જશે. નેક્સ્ટ છે આપણું કે અહીંયા તમને અહીંયા બધી અલગ અલગ અલાઇન્સ આપેલી છે, બરાબર. અલાઇન્સ એના માટે યુઝ થશે તો કે જેમ કે મારે કોઈ પણ લખાણ છે એને મારે લેફ્ટમાં લઈ જવું છે તો તમે અહીંયાથી લેફ્ટ સિલેક્ટ કરાવી શકો, સેન્ટરમાં લઈ જવું છે તો તમે સેન્ટરમાં સિલેક્ટ કરાવી શકો, રાઇટમાં લઈ જવું છે તો તમે રાઇટમાં સિલેક્ટ કરાવી શકો, બરાબર. જેમ કે કોઈ લખાણ છે મારે જસ્ટિફાય આપવું છે તો તમે અહીંયાથી જસ્ટિફાય આપો. જસ્ટિફાય એટલે શું થશે તો કે રૂલર હોય, આપણું જે પણ રૂલરનું માપ હોય, બરાબર, ત્યાં સુધીનું બધું તમારું લખાણ છે એ એક સરખું ગોઠવાઈ જાય. ઓકે. એના પછી નેક્સ્ટ છે આપણું ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ અને ડિક્રીઝ ઇન્ડેન્ટ. હવે ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ શું કામ કરશે તો કે અહીંયાથી તમે જેમ ઇન્ક્રીઝ ઇન્ડેન્ટ આપશો એટલે લખાણ છે તમને અહીંયા 0.5 તમને રાઈટ સાઈડ ખસેડીને આપશે, બરાબર. જેમ કે મારે લેફ્ટ સાઈડ ખસેડવું છે તો ફરીથી તમે અહીંયાથી ડિક્રીઝ ઇન્ડેન્ટ છે એને આપી શકો તો અહીંયાથી તમને ડિક્રીઝ ઇન્ડેન્ટ પણ કરવા દેશે. નેક્સ્ટ આપણું છે લાઇન સ્પેસિંગ. હવે લાઇન સ્પેસિંગ શેના માટે યુઝ થશે તો કે જેમ કે મારે 2 લાઇન વચ્ચે મારે કેટલી જગ્યા જોઈએ છે, બરાબર. તો અહીંયાથી તમે છે 2 લાઇન વચ્ચેની જેટલી પણ જગ્યા છે એ વધારે ઘટાડી શકો. જેમ કે મારે 2.5 રાખવી છે તો તમે એટલી અહીંયા સેટ કરાવી શકો. વધારાની જો કોઈ સ્પેસીસ હોય તો તમે અહીંયાથી રિમૂવ સ્પેસ આફ્ટર અથવા તો બિફોર એડ કરાવી હોય તો એ બધી વસ્તુ છે તમે અહીંયાથી કરાવી શકો, બરાબર. ચલો નેક્સ્ટ છે આપણું સોર્ટિંગ. સોર્ટિંગ શેના માટે યુઝ થશે તો કે જેમ કે કોઈ પણ વર્ડ છે, જેમ કે આ જ છે મારું લિસ્ટ આખું, એને અત્યારે હું પહેલાં નન આપી દઉં. આખું લિસ્ટ છે મારે એને અહીંયાથી સોર્ટ આપવું છે. અહીંયાથી હું સિલેક્ટ કરી લઉં તમારે ટેક્સ્ટ, નંબર, ડેટ કઈ રીતના આપવું છે. જેમ કે એસેન્ડિંગની અંદર એસેન્ડિંગ એટલે કે મારે ચડતા ક્રમમાં ગોઠવવું હોય, ચડતા ક્રમમાં મારે ગોઠવવું છે, હું અહીંયાથી ઓકે આપી દઈશ તો તમારું બધું લખાણ છે તમને જોઈ શકો છો કે પહેલા વર્ડ પ્રમાણે તમને ચડતા ક્રમમાં ગોઠવી દેશે. ઓકે. જો મારે ડિસેન્ડિંગમાં ગોઠવવું હોય, ડિસેન્ડિંગ એટલે શું થશે તો કે ઉતરતા ક્રમમાં. ઓકે. તો અહીંયાથી હું ઓકે આપી દઈશ તો બધું લખાણ છે તમે જોઈ શકો છો કે ફર્સ્ટ કેરેક્ટર તમે જોશો એટલે તમને દેખાશે કે બધું લખાણ છે તમને ઉતરતા ક્રમમાં ગોઠવીને આપી દેશે, બરાબર. નેક્સ્ટ છે આપણું અહીંયા શેડિંગ. શેડિંગ એટલે શું થશે તો કે લખાણની પાછળ બેકગ્રાઉન્ડમાં તમારે કોઈ કલર શેડ એડ કરાવવા હોય
બરાબર. તો તમે અહીંયાથી જે પણ કલર કે આપશો એ પ્રમાણે એનું બેકગ્રાઉન્ડ છે એવી રીતના સેટ થઈ જશે. નેક્સ્ટ આપણું છે બોર્ડર્સ. બોર્ડર્સ તેના માટે યુઝ થશે તો કે તમારે જો બોટમમાં છે, ટોપમાં છે, લેફ્ટ, રાઈટ, નો બોર્ડર, ઓલ બોર્ડર, બરાબર, આઉટસાઇડ કોઈ બોર્ડર આપ્યું હોય, ઇનસાઇડ બોર્ડર આપ્યું હોય, ઇનસાઇડ હોરિઝોન્ટલ, એવી રીતના બધી અલગ અલગ તમારે જો બોર્ડર્સ લખાણની અંદર સેટ કરાવી હોય તો તમે કરાવી શકો. ઓકે. નેક્સ્ટ છે આપણું અહીંયા હાઇડ અને શો માટેનું સિમ્બોલ. હવે હાઇડ અને શો ઉપર હું ક્લિક કરીશ એટલે શું થશે તો કે તમને અહીંયા દેખાતું હશે કે આ જે બધી છે એ શું છે તો કે એન્ટરની સાઇન છે. એન્ટર તમને એમ કીધું હોય કે અહીંયાથી હું એક વખત એન્ટર આપું છું તો જેટલી જેટલી જગ્યાએ પણ તમે એન્ટર આપેલું હશે ત્યાં બધે છે તમને અહીંયા હાઇડ અને શોની સાઇન બતાવશે. બે લખાણ વચ્ચે તમે કેટલી સ્પેસ આપેલી છે તો સ્પેસ પણ તમને અહીંયા ડોટ વાઇઝ દેખાડશે. બરાબર. જનરલી આ ક્યારે યુઝ થતું હોય તો કે કોઈ પણ સીપીટી છે એવી રીતના ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામ હોય ત્યારે તમને એમ કીધું હોય કે અહીંયા તમારે કોઈ પણ સ્પેસ નથી આપવાની તો પણ તમે આપેલું હોય એન્ટર કે તો એ લોકો છે આવી રીતના તમારું ચેક કરી શકે. બરાબર. ચલો ગાઈઝ, આજે આઈ હોપ કે તમને આટલું સમજાઈ ગયું હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. થેન્ક યુ.